તો મિત્રો આ માતાજીને હાઈપર એસિડિટી હતી, ખૂબ જ એને ઉબકા આવવા માટે, પિત્ત નીકળે, એને તાત્કાલિક બાટલો ચડાવવા જવું પડે. તે અત્યારે સાવ બંધ થઈ ગયું. સાવ બંધ થઈ ગયું. સરસ. તો મિત્રો આપણી સાથે અત્યારે ભાવનાબેન છે, જેમને ગેસની ટ્રબલ અને નસ દબાતી ખૂબ જ હતી. તો આપણે એને પૂછીએ, માતાજી આપને કેટલા સમયથી આ તકલીફ હતી ને શું થતું હતું, શું નસ દબાવતી ત્યારે? મને 5 વર્ષ જેવું થયું હશે. બેઠું ને પછી ઊભી નહોતી થઈ શકતી અને ગેસ એસિડિટી એટલી રહેતી ને કે રાતે દવાખાને જવું જ પડતું. દવા વગર સારું ન થતું. એની જગ્યાએ અહીંયા આવ્યા પછી મને રાહત થઈ ગઈ વગર દવાએ. વાહ. અને એસિડિટી કેવી થતી તમને? એસિડિટી એટલી હાઈપર થઈ જતી હતી કે ઉલટી શરૂ થઈ જાય, ખાધેલું કાંઈ હજમ ન થાય, એવું બધું થતું. હવે રેડી? હવે રેડી થઈ ગયું. પ્રભુજી તમે શું કહેશો? હું તો એને કહું, દવા લઈને ઘણી વાર હું થાકી ગયો. તો મને એક મિત્ર સંજયભાઈ મને વાત કરી તો કે તમે એકવાર મુલાકાત લ્યો, તમને સારું લાગે તો તમે બીજી વાર આવજો. તો શું છે કે હવે મારે એને તાત્કાલિક ધોળા થતા હતા ને, રાતે એને એસિડિટી હાઈપર થઈ જાય એટલે મને તાત્કાલિક દવાખાને જ આવી એટલે બાટલો ચડાવી દે તો એકાદ દિવસ સારું રહે, પછી પાછું બીજે ત્રીજે દી પાછું એને પ્રોબ્લેમ થતું હતું. તો આજે કસરત કરી પછીનું એને સારું છે, રાહત છે. રેડી ને? હવે એસિડિટી થતી નથી? નહીં. પાક્કું? પાક્કું. સરસ. તો આ વિડીયો YouTube માં મૂકી શકીએ? હા. તમે શું કહેશો? હું તો કહેવા માંગુ છું કે જો કોઈ મિત્રોને આવી તકલીફ હોય, ઘણા મારે તો અહીં બાજુમાં બેઠા હતા તો ઘણા બધાએ મને એમ પણ કીધું કે એમને ઓપરેશન કરાવવાનું પણ કીધું હતું. તો કે અમે એક વ્યક્તિએ સીધું કે અહીં કણે પહેલા એકવાર જઈ આવો, કે તમને એવું લાગે રાહત થઈ જાય તો તમારે ઓપરેશન કરાવવું નહીં પડે. તો ઘણા લોકો એવા પણ છે કે જેને ઓપરેશનનું કીધું હતું એને એમનામ પણ મટી ગયું. તો મિત્રો આ માતાજીને હાઈપર એસિડિટી હતી, ખૂબ જ એને ઉબકા આવવા માટે, પિત્ત નીકળે, એને તાત્કાલિક બાટલો ચડાવવા જવું પડે. તે અત્યારે સાવ બંધ થઈ ગયું. સાવ બંધ થઈ ગયું. સરસ. ખૂબ ખૂબ આભાર. તમને સારું થઈ ગયું ભગવાનની કૃપાથી, અને આવું નવું સારું રહે એવું આપણે ભગવાન પ્રાર્થના કરીએ નવા વર્ષમાં. બરાબર? છોડો છોડો છોડો. ઢીલું મેં ગયું શરીર, આવું લૂઝ મેં ગયું, આવું લૂઝમાં. હવે બે સીધા કરી નાખો. પાયોમાં હજી